નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એના ડિજિટલ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 એકમ 5 જય જય ગરવી ગુજરાતનો અભ્યાસ કરવાનો છે, જેના લેખક છે કવિ નર્મદ. હવે આપણે કવિ નર્મદનો પરિચય મેળવીએ. નર્મદનું પૂરું નામ નર્મદા શંકર લાભશંકર દવે હતું. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેમણે સમાજ સુધારણાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની નવલકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય, ધર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા છે. તેમણે નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. કવિ નર્મદે આ કાવ્યમાં ગુજરાતનો મહિમા વર્ણવ્યો છે. આ કાવ્ય સમૂહમાં ગાઈ શકાય તેવું ગુજરાતનું ગૌરવ ગીત છે. નર્મદનો ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં છે. કવિએ એમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવતા ચારેય દિશાઓના 4 તીર્થ સ્થળોનો ઉલ્લેખ કર્યો છે. એમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થયા છે. આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. હવે આપણે શબ્દોના અર્થ જોઈએ. ગરવી એટલે મહાન, ગૌરવશાળી. દીપે એટલે પ્રકાશે, શોભે. અરણું એટલે પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પ્રભાત, પ્રભાત સવાર. કસુંબી એટલે કે કસુંબાના ફૂલોના રંગનો, લાલાશ ભર્યા કેસરી રંગનો. નીચ એટલે પોતાના. પ્રેમ શૌર્ય અંકિત, પ્રેમ અને વીરતાની છાપવાળો. સંતતિ એટલે સંતાન, બાળ બચ્ચા. દ્વારકેશ એટલે શ્રી કૃષ્ણ. સુભટના, બહાદુર લડવૈયાના. જુદ્ર રમણ એટલે કે યુદ્ધ ક્રીડા, લડાઈના ખેલ. રત્નાકર, રત્નોની ખાણ, સમુદ્ર. પૂર્વજો એટલે પહેલા જન્મેલાઓ, વડવાઓ. આશીષ એટલે આશીર્વાદ. જયકર એટલે જીત અપાવે એવી, જય કરનારી. અધિક એટલે વધારે. સત્વરે એટલે ઝડપથી. શુભ એટલે કલ્યાણકારી. શકુન એટલે શુકન, ભાવિના એંધાણ. મધ્યાહન એટલે બપોર. સાક્ષાત્કાર એટલે કે હાજરા હાજુર, પ્રત્યક્ષ. જોય એટલે જોઈ. હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. આ પંક્તિમાં કવિ એમ કહેવા માંગે છે કે હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. દીપે અરણુ પ્રભાત, ધ્વજ પ્રકાશ છે જરળ. કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણાવ ભણાવ નિજ સંતતિ સૌની, પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. આ પંક્તિમાં કવિ એમ કહેવા માંગે છે કે પ્રભાતના લાલ રંગની સવાર દીપી રહી છે. પ્રેમ અને શૌર્યના પ્રતીક સરખો કેસરી રંગનો ધ્વજ પ્રકાશ છે. હે ગુજરાત, તું તારા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવ. તું જાણે ઉચ્ચ છે, સુંદર છે. હે ગુજરાત, તારો જય જયકાર હો. ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત છે. દક્ષિણ દિશામાં કરંત રક્ષા, કુંતેશ્વર મહાદેવ. ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ છે. સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત. આ પંક્તિમાં કવિ એમ કહેવા માંગે છે કે ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વ દિશામાં કાળી માતા, ત્યાં દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ રક્ષા કરે છે, ને પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશ તને સહાય કરવામાં સાક્ષાત છે. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ. વરી જોઈ સુભટના, જુદ્ર રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો, જે આશીષ જય કર. સંપે સૌએ સૌ જાત, જય જય ગરવી ગુજરાત. આ પંક્તિમાં કવિ એમ કહેવા માંગે છે કે તાપી અને નર્મદા નદી જોઈ, મહી અને બીજી નદીઓ પણ જોઈ. બહાદુર લડવૈયાઓના યુદ્ધ ક્રીડા જોયા, અને રત્નોની ખાણ એવા રત્નાકર એટલે કે સમુદ્ર પર્વતના ઉન્નત શિખરો પરથી પૂર્વજો વિજય મળે એવી આશીષ એટલે કે આશીર્વાદ વરસાવી રહ્યા છે. સમગ્ર જાત સંપત્તિ શોભી રહી છે. હે ગૌરવશાળી ગુજરાત,
તારો જય જયકાર હો। તે અણહિલ વાડના રંગ, તે સિદ્ધરાજ જય સંગ, તે રંગ થકી પણ અધિક સરસ, રંગ થશે તત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જન ગુમે નર્મદા સાત, જય જય ગરવી ગુજરાત। આ પંક્તિમાં કવિ એમ કહેવા માંગે છે કે તે સિદ્ધરાજ ઋષિને અણહિલવાડનો રંગ સુવર્ણ યુગ હે માં ગુજરાત, આ રંગથી પણ અધિક રંગ સત્વરે પ્રાપ્ત થશે, કલ્યાણકારી સુકન મળી રહ્યા છે, રાત વીતી ગઈ છે, ફરી મધ્યાહન એટલે કે બપોર તપશે, નર્મદા સાથે લોકો ઘૂમી રહ્યા છે, હે ગૌરવશાળી ગુજરાત તારો જય જયકાર હો। અહીંયા પાટણના સોલંકી રાજા સિદ્ધરાજ જયસંગના ઈસવીસન 1077 થી ઈસવીસન 1153 અરસામાં થઈ ગયા તેમના સુવર્ણ યુગની વાત કવિએ કરી છે। હવે આપણે કાવ્ય પઠન કરીએ। જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત। દીપે અરણુ પ્રભાત, ધ્વજ પ્રકાશ છે જરર કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને, પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત। ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત, છે દક્ષિણ દિશામાં કરંત રક્ષા, કુંતેશ્વર મહાદેવ ને સોમનાથ ને દ્વારકે એ પશ્ચિમ કેરા દેવ, છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત। નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વરી જોઈ સુભટના રુદ્ર રમણને, રત્નાકર સાગર, પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જયકર, સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત। તે અણહિલ વાડના રંગ, તે સિદ્ધરાજ સંગ, તે રંગ થકી પણ અધિક સરસ, રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જન ગુમે નર્મદા સાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત। જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો। તમે યુટ્યુબમાં નવા હોય તો ચેનલના બેલ આઇકોનને પ્રેસ કરો જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને ઝડપથી મળી રહે।